જૂનાગઢના દામોદર કુંડ ખાતે વૈદિક હોળી, ગિરનાર પર 1100 નાળિયેરની અને ગાંધીગ્રામમાં 51,000 છાણાની તો ઉપલા દાતાર પર ગાયના છાણાની હોળી પ્રગટાવવામાં આવી હતી. જૂનાગઢ શહેરમાં ઠેર ઠેર હોલિકા દહન સાથે ઉતાશીના પર્વની ધામધૂમ સાથે ઉજવણી કરવામાં આવી છે. જૂનાગઢ શહેરમાં રવિવારે ઠેર ઠેર હોલિકા દહન સાથે ઉતાશી પર્વની ધામધૂમ ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સૌપ્રથમ ગિરનાર પર્વત પર માં અંબાના મંદિરના પાસેના ચોકમાં પ્રથમ હોળી પ્રગટાવવામાં આવે છે. બાદના શહેરના અનેક સ્થળોએ હોલિકા દહન કરવામાં આવતું હોય છે. માં અંબાના મંદિરે વર્ષોની પરંપરા મુજબ મહંત મોટા પીર બાવા તનસુખગીરી બાપુના માર્ગદર્શનમાં નાળિયેરની હોળી પ્રગટાવવામાં આવે છે, જેમાં 1100 થી પણ વધુ નાળિયેર હોમવામાં આવતા હોય છે. શહેરના તીર્થધામ દામોદર કુંડ ખાતે પણ વૈદિક હોળી પ્રગટાવાઈ હતી. આ હોળીના દર્શન કરવા મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા અને પ્રદક્ષિણા ફરી પરિવારના આરોગ્ય અને સ્વાસ્થ્ય તંદુરસ્ત રહે તે માટે પ્રાર્થના પણ કરવામાં આવી હતી. મહત્વનું છે કે દાતારના ડુંગર પર મહંત ભીમ બાપુના માર્ગદર્શનમાં પણ હોળી પ્રગટાવાઈ હતી. અહીંયા માત્ર ગૌશાળાના છાણાનો જ ઉપયોગ કરી અને વૈદિક હોળી કરવામાં આવતી હોય છે. લોકોએ શ્રીફળ, ધાણી, દાળિયા, ખજૂર, પતાસા, હારડા વગેરે સાથે સાથે કપૂર પણ હોલિકા દહનમાં પધરાવ્યા હોય છે. અને પરિવારને ત્યાં બાળકનો જન્મ થયો હોય પછી પ્રથમ જો હોળી હોય ત્યારે વાળ કાઢી મામા દ્વારા ઉતાસણીની પ્રથમ પ્રદક્ષિણા પણ કરવામાં આવતી હોય છે અને બાળકના તંદુરસ્તી ભર્યા દીર્ઘાયુની શુભકામના પણ કરવામાં આવતી હોય છે. જ્યારે શહેરમાં સૌથી મોટી ગાંધીગ્રામની હોળી પ્રજ્વલિત કરાઈ છે, જેમાં 50,000 કરતા પણ વધારે છાણાનો ઉપયોગ થતો હોય છે. ખાસ આ હોળી માટે સી ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટરના હાથે હોલિકા દહન કરવામાં આવે છે. એવું પણ કહેવામાં આવે છે કે હોલિકા દહન સાથે ગુનાહિત પ્રવૃત્તિઓનું પણ દહન પોલીસ દ્વારા આખા વર્ષ થતું હોય છે અને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ તંત્રનો પણ આભાર વ્યક્ત કરવામાં આવતો હોય છે. આ જ રીતે જૂનાગઢ શહેરમાં ઠેર ઠેર જગ્યાએ હોલિકા દહન કરવામાં આવ્યું હતું. સાગર નિર્મલ, જીવીવી મીડિયા, જૂનાગઢ. અમારો અહેવાલ આપને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવશો. ખાસ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. અમારું બાળક છે ધર્મ અક્ષયભાઈ એટલે એના મામા મામી અને માટે લાવ્યા છે. એકદમ મજા છે, બાળક પણ શાંત છે અને બહુ એન્જોય કરવા એકદમ ક્રાઉડી છે, બહુ ઉત્સાહ છે બધામાં અને બહુ મજા કરીએ છીએ. પહેલી હોળી એવી રીતે કરીએ કે એ પણ પ્રહલાદ જેવા હું નોમા ઠાકર. આમ તો બધાને હોલિકા દહન વિશે ખબર જ છે કે હોલિકા પ્રહલાદને લઈ અને પોતાના ખોળામાં આગમાં બેઠી હતી, પણ પ્રહલાદની જગ્યાએ હોલિકા દહન થઈ ગયું. ત્યારથી હોલિકા દહન નામ પડી ગયું. પણ આજે હું તમને બીજી એક વાત કરું કે હોલિકા દહન એટલે આપણા મનના, આપણી જે પ્રકૃતિ છે જેમાં નેગેટિવિટી ભરેલી છે આજના જમાનામાં, બીજા પ્રત્યે ઈર્ષા, બુરાઈ, એ બધું નું દહન કરો એ સાચી હોલિકા દહન છે. અને અત્યારે ઇલેક્શનનો માહોલ તો છે જે બધાને ખબર છે, તો ઇલેક્શનના આપણા મતનું કેટલું મહત્વ છે એ હું તમને કહીશ કે બધા હોલિકાના જે ઝાડ હોય છે તેના ઉપરથી વરસાદનો માહોલ જાણતા હોય છે કે ઝાડ જેવી જાશે, જે દિશામાં જાશે એ દિશામાં વરસાદનું પ્રમાણ વધારે રહેશે. પણ અત્યારે ઇલેક્શન આવી રહ્યા છે તો મારો મેસેજ બધાને એક જ છે કે પોતાનો એક કિંમતી વોટ તમારા સાચા ચૂંટાયેલા વ્યક્તિને આપો, જેથી કરીને તમે ચૂંટેલા વ્યક્તિ આપણું જ સાંભળી અને આપણી જ જે બધી પ્રોબ્લેમ છે એ બધાને સોલ્વ કરી શકે. થેન્ક યુ. મારું નામ વીરાભાઈ મોરી, ગાંધીગ્રામમાં રહું છું. આ ઉતાસળી 60 થી 70 વર્ષ જૂની ઉતાસળી છે. આ ઉતાસળી નકરા છાણા ઉતાસળી કરીએ. આ ઉતાસળીમાં અમારા રબારી યુવક કાર્યકર્તાઓ રાજુભાઈ છે, નિલેશભાઈ છે, ભાઈ રામભાઈ છે, હાજાભાઈ છે, આ તમામની તનતોડ મહેનત, છેલ્લે 12 દિવસ તનતોડ મહેનત કરીને આ છાણા એકત્ર કરીને આ ઉતાસળી કરીએ છીએ. આ ઉતાસળીમાં જુનાગઢની જનતાનો, તેમ ગાંધીગ્રામની જનતાનો, તેમ સી ડિવિઝનનો, તેમજ અમારા ભીમભાઈ રાડા તનતોડ મહેનત કરી રહ્યા છે.
એ અમારે બહારના લોકો ભાઈ બંગાળી લોકો છે, એ લોકો આ વસ્તુ બહુ માને. અને અમારા વણજારા સાહેબ આવ્યા ગાંધી સીડીજેના, તેના સાથે કરાવેલ છે. બસ સાથ સહકાર પૂરેપૂરો અમને આપે. સીડીજેના હાથે એટલા માટે કરાવીએ કે પેલા તો એ લોકોનો પેટ્રોલિંગ સતત પેટ્રોલિંગ ચાલુ રહીએ એટલે ગુનાખોરી ઓછી રહીએ. એના માટે અમે એ લોકોને વધારે કરીએ.